હેલો દોસ્તો, આપ સૌનું મારુતિ એકેડમીમાં હું જીતીપ ગુંડલિયા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ડિગ્રી અને ડિપ્લોમા વાળાના મોક ટેસ્ટ લેવાની આપણે GTU એ ડિસાઈડ કર્યું હતું કે ભાઈ ટૂંક સમયમાં મોક ટેસ્ટ આવવાની છે. તો મિત્રો આવી પણ ગઈ છે અને ડેટ પણ આવી ગઈ છે, નવું સર્ક્યુલર આવી ગયો છે. હવે એની એક્ઝામ કાલે છે 23/5/2020 એટલે કે શનિવારે. મિત્રો, જે મારા ભાઈઓ બહેનો છે કે જે ડિગ્રીમાં એન્જિનિયરિંગ કરે છે એમાં એ લોકોનું કાલે એક્ઝામ 12 થી 12:30 એક્ઝામ છે. એવી જ રીતે જે ડિપ્લોમા એન્જિનિયરિંગ કરે છે ફ્રેન્ડ્સ, તો એ લોકોને 2 વાગ્યાથી 2:30 વાગે પેપર છે. મિત્રો, ડોન્ટ પેનિક, ટેન્શન લેવાની કંઈ પણ જરૂર નથી. ઘણા લોકો ચિંતા કરવા માંડે છે શું થશે, એક્ઝામ કેવી હશે. અને ઇન ધ પર્ટિક્યુલર ડિગ્રી અને ડિગ્રી વાળા સ્ટુડન્ટ છે એ લોકોને તો ઘણા થોડાક મેચ્યોર હોય, મોટા થઈ ગયા એટલે, પરંતુ જે ડિપ્લોમા વાળા છોકરા છે એ લોકો થોડાક પહેલી વખત એક્ઝામ આપે છે, કોઈ જોયું પણ નથી કે કેવી રીતે આપવામાં આવે છે. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ. એકથી એક વસ્તુ તમને માહિતી પૂરી પાડું છું. પૂરેપૂરો લેક્ચર જોવાનું આગળ રાખજો જેથી તમારે એક પણ વસ્તુ બાકી ન રહી જાય. તો મિત્રો, સ્ટાર્ટ કરીએ. થોડી ઇન્સ્ટ્રક્શન જે આપણે ગાઈડલાઈન આવી છે આજના ડેટમાં એ તમને આપ જાણકારી આપું. તો ચાલો જોઈએ. તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે અહીંયા GTU ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી નો સર્ક્યુલર આવી ગયો છે. આજની તારીખ 22/5/2020 નો સર્ક્યુલર તમે જોઈ શકો છો. પછી મિત્રો, ગાઈડલાઇન્સ આપણે જોવાની છે મેન અગત્યની. તો મિત્રો, અહીં લખ્યું છે કે ભાઈ રજિસ્ટર્ડ, યસ, શું લખ્યું છે કે ભાઈ રજિસ્ટર્ડ સ્ટુડન્ટ્સ આર ઇન્ફોર્મ ટુ વિઝિટ ધેર સ્ટુડન્ટ પોર્ટલ, લોગ ઇન ફોર હિઝ ઓર હર યુઝર આઈડી, પાસવર્ડ એન્ડ URL. એનો મતલબ કે જે તમારો યુઝર કોઈ પણ ગર્લ્સ હોય યાર બોય, એની પાસે પાસવર્ડ યુઝર આઈડી હશે એ તમારે નાખવાનો છે. અને જ્યારે એક્ઝામ, જેમ કે એન્જિનિયરિંગ સ્ટુડન્ટ છે એને 12 વાગે પેપર છે અને જે લોકોને ડિપ્લોમા છે એને ક્યારે છે એક્ઝામ ભાઈ? તો ભાઈ 2 વાગે છે. તો એના અડધી કલાક પહેલા તમારે એ એક્ટિવેટ થશે, એટલે કે એક્ટિવેટેડ બિફોર 30 minutes ઓફ ધ સ્ટાર્ટ ઓફ મોક ટેસ્ટ. એન્શ્યોર યુ આર લોગ્ડ ફ્રોમ ધ ડિઝાયર્ડ ડિવાઇસ વિચ યુ આર વોન્ટ ટુ ગીવ ધ એન્ટાયર મોક ટેસ્ટ. એનો મતલબ કે આમાં તમે તમારી ગમે ડિવાઇસ યુઝ કરી શકો. મોબાઈલ પણ ચાલશે, ટેબ્લેટ પણ ચાલશે, લેપટોપ પણ ચાલશે, કોઈ પણ ડિવાઇસ ચાલશે. પણ મિત્રો, એટલું ધ્યાન રાખજો કે આમાં તમારી જે વાઈફાઈ કનેક્શન હોય અથવા તમારું રાઉટર હોય એ તમારું બંધ ન થવું જોઈએ. ઓકે મિત્રો, એટલું ધ્યાન રાખજો. બીજું આમાં કશું લખેલું નથી. ચેક ધ વાઈફાઈ કનેક્શન બિફોર ધ મોક ટેસ્ટ અવર્સ, એન્શ્યોર મેક્સિમમ બેન્ડવિડ્થ ફિક્સ્ડ ઓર મોક ટેસ્ટ ડિવાઇસ. એટલું લખ્યું છે, વધારે કંઈ. અને ડેટા સાચવીને રાખજો, કાલ માટે બહુ યુઝ નહીં કરતા. ઓકે મિત્રો, કાલે એક્ઝામ છે, અડધી કલાક છે, બીજું કંઈ નહીં. આગળ જોઈએ. બીજું શું છે મિત્રો, જ્યારે એક્ઝામ પતી ગઈ પછી શું છે કે ભાઈ કીધું છે while submitting the answer press the desired button once and wait for response. એટલે કે જેવા તમારે 30 MCQ થઈ જાય પછી તમારે ઓકે દબાઈ દેવાનું છે. યુ મે ગેટ ડિલેડ રિસ્પોન્સ ઇફ યોર કનેક્ટિવ ઇઝ નોટ સ્ટેબલ. હવે જો તમારે રિસ્પોન્સ થોડોક લેટ આવશે તો તમે કે શું થઈ ગયું, ચિંતા કરવાની જરૂર નથી, ઓટોમેટિક સ્ટેબલ થઈ જશે. આફ્ટર લોગિન ફિલ ધ રિક્વાયર્ડ ડિટેલ્સ એન્ડ રીડ ધ ઇન્સ્ટ્રક્શન ટર્મ્સ એન્ડ કન્ડિશન કેરફુલી. તમે તમારી જેમાં લખ્યું હશે આરામથી વાંચજો, ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, કેવી રીતે છે, આગળ વાંચે. ડ્યુરિંગ મોક ટેસ્ટ એક્ઝામ રીડ ક્વેશ્ચન કેરફુલી. આરામથી ક્વેશ્ચન વાંચવાનો છે અને 4 ઓપ્શનમાંથી તમારે જે તમારો પરફેક્ટ આન્સર હોય, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સિવિલ, ઓટોમોબાઈલ, જે તમારી હોય એ તમારે ત્યાં જે બ્રાન્ચ પ્રમાણે ક્વેશ્ચન આન્સર આવશે એ તમારે ક્લિક કરવાનો છે. જનરલ ઇન્સ્ટ્રક્શન શું છે ભાઈ કે ભાઈ ટેકિંગ મોક ટેસ્ટ ઓન ટેબ્લેટ ઓર મોબાઈલ, બંનેમાંથી એકમાં યુઝ કરી શકો છો ભાઈ. સેવિંગ આન્સર, જેવો તમે સેવિંગ થઈ ગયો પછી સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે સેકન્ડ ક્વેશ્ચન આવી જશે. એક્ટિવિટી આઉટસાઇડ ઓફ ધ મોક ટેસ્ટ સ્ક્રીન. In case candidate in attending notification calls, opening new tabs, windows, checking message. મિત્રો, જ્યારે તમે એક્ઝામ આપી રહ્યા છો ત્યારે પછી નોટિફિકેશન બંધ કરી દેવાની, બરોબર? વોટ્સઅપની છે, ટેલિગ્રામની છે, કોઈ પણ ગેમની બધી નોટિફિકેશન બંધ કરી દેવાની. જ્યારે એક્ઝામ દેતા હોય ત્યારે માત્ર ને માત્ર એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ તમે ફોકસ રાખજો. રિઝ્યુમિંગ મોક ટેસ્ટ. જો તમારું કનેક્શન લૂઝ થઈ ગયું હોય અથવા તમારો સ્વિચ ઓફ મોબાઈલ થઈ ગયો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. પાછું એ ત્યાંથી નથી રિઝ્યુમિંગ મોક ટેસ્ટ થશે. Candidate will be able to log back in. Okay, ચિંતા કરવાની જરૂર નથી. Mock test submit. Mock test can only be submitted after 10 minutes of start exam. હવે ઘણા લોકો એવા હોય છે કે ભાઈ આમાં ક્યાં માર્ક ઉમેરવાના છે. ઓકે, તો ઘણા એવા મિત્રો હોય કે ભાઈ દઈ દે એક્ઝામ. ઓકે, પણ 10 મિનિટ પછી તમે એને શું કરશો કે ભાઈ પૂરું કરી શકશો, સબમિટ કરી શકશો. એનો મતલબ 10 મિનિટ તમારે સામે જોવાનું જ છે, બરોબર? Once the submit you cannot resume the mock test. એક વખત જો તમે સબમિટ કરી નાખી ફરીથી તમે
ફરીથી પાછી એને તમે ઓપન નથી કરી શકવાના, એટલે કે રિઝ્યુમ મોક ટેસ્ટ નહીં કરી શકો. ટાઈમ, હવે ઘણા લોકો કે મને પાણી તરસ લાગી, હું વોશરૂમ જઈ આવું, તો આમાં એવું કંઈ છે નહીં. ટાઈમ તમને એક્સ્ટ્રા નહીં મળે ભાઈ. નો એક્સ્ટ્રા ટાઈમ વિલ બી પ્રોવાઇડેડ ઇફ કેન્ડિડેટ ગેટ્સ લોગ્ડ આઉટ ડ્યુરિંગ ધીસ સેશન. આગળ જોઈએ રિઝલ્ટમાં શું કહે છે ભાઈ. માર્ક્સ વિલ બી શોન અપોન પ્રેસિંગ ફાઇનલ સબમિટ, એટલે કે જેવા તમે ફાઇનલ સબમિટ કર્યું બટન ઓન ધ સમરી સ્ક્રીન, એટલે તમારે સમરી ક્વેશ્ચન આવશે. એટલે કે ઇફ સિલેક્ટેડ ઓપ્શન આર નોટ સેવ્ડ or saved review then question is not attempt. એનો મતલબ જો તમે સેવ કરતા જાજો મિત્રો તો એ ક્વેશ્ચનનો આન્સર કન્સિડર થશે, નહીતર કન્સિડર નહીં થાય. હવે મિત્રો જ્યારે તમે એક્ઝામ છે એ એક્ઝામ મોક ટેસ્ટ છે, એના સ્ટેપ વાઇઝ આપણે જોઈએ. મિત્રો સ્ટેપ વાઇઝ સમજો. ફર્સ્ટ સ્ટેપ કયું છે? એન્ટર ધ યુઝર નેમ પાસવર્ડ ટુ લોગિન. તમારું લેપટોપ હોય, કીબોર્ડ હોય, સૌથી પહેલા યુઝર નેમ પાસવર્ડ નાખજો. આફ્ટર લોગિન એન્ટર ધ રિક્વાયર્ડ ડિટેલ્સ, ક્લિક નેક્સ્ટ. રીડ ધ મોક ટેસ્ટ, ક્લિક નેક્સ્ટ. ટર્મ્સ એન્ડ કન્ડિશન વાંચવાના છે, આઈ એગ્રી કરજો. વેઇટ ફોર મોક ટેસ્ટ ટુ ધ સ્ટાર્ટ. હવે તમારી જે મોક ટેસ્ટ દેવાની છે એક્ઝામની, એની સ્ક્રીન આવી ગઈ હશે. મોક ટેસ્ટ વિલ બી સ્ટાર્ટ ઓટોમેટિકલી ફ્રોમ ધ વેઇટિંગ સ્ક્રીન. ટાઈમ આપ્યો છે બાજુમાં કોર્નરમાં જે નાની ઘડિયાળ હશે, તમારું નામ હશે, તમારું આઈડી હશે, તમારો ફોટો હશે, સબ્જેક્ટ નામ હશે, જેમ કે ટ્રિપલ હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય, મેથ્સ હોય, કોઈ પણ સબ્જેક્ટ હશે, સબ્જેક્ટ કોડ પણ આપેલો હશે ડાબી બાજુ. અને મોક ટેસ્ટ છે એ મોક ટેસ્ટની ઇન્સ્ટ્રક્શન પણ જમણી બાજુના કોર્નરમાં આપેલી હશે. પછી મોક ટેસ્ટ પ્રોગ્રામ સમરી પ્રોગ્રેસ, કે જે તમારે કેટલા માર્ક છે, પ્રોગ્રેસ સમરી પણ બતાડશે. યસ મિત્રો, લેંગ્વેજ ઓપ્શન આપેલા હશે ટોપ રાઇટ કોર્નર. હિન્દી રાખવી છે, ઇંગ્લિશ રાખવી છે, ઓકે, પણ મોસ્ટ ઓફ તમે ઇંગ્લિશમાં જ પ્રિફર કરજો જેથી તમને સમજી શકો. પછી સેવ સબમિટ રિવ્યુ એન્ડ શો ધ બોટમ સાઇડ સ્ક્રીન. આગળ જોઈએ ટેકિંગ ધ મોક ટેસ્ટ. હવે તમે જ્યારે એક્ઝામમાં મોક ટેસ્ટ દો છો એ પ્રમાણે શું છે? રીડ ધ ક્વેશ્ચન. સૌથી પહેલા ક્વેશ્ચન આરામથી જોવો, જે ક્વેશ્ચન છે એનો આન્સર લખજો. પરંતુ મિત્રો યાદ રાખજો, ડિપ્લોમાવાળા માટે ખાસ યાદ રાખજો, યુ વિલ બી એબલ ટુ ચેન્જ લેંગ્વેજ ઇન સબ્જેક્ટ ઓફ ડિપ્લોમા એન્જિનિયરિંગ ઓનલી. મિત્રો આ વસ્તુ યાદ રાખજો, ડિપ્લોમા એન્જિનિયરિંગ છે એ ગુજરાતી મીડિયમ આવશે, યાદ રાખજો. પણ ડિગ્રીવાળા નો આવે ભાઈ, તમે એન્જિનિયરિંગ કરો છો. ઓકે, આગળ જો. હવે પછી શું કરવાનું છે કે સ્ટુડન્ટને શું કરવાનું છે? સેવ એન્ડ નેક્સ્ટ. જેમ કે સિલેક્ટ ઓપ્શન થઈ ગયા, પછી તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. માર્ક ફોર રિવ્યુ એન્ડ નેક્સ્ટ બટન. એનો મતલબ તમારે રિવ્યુ કરવો હોય કે ભાઈ હું થોડીક વાર રહીને આન્સર આપીશ, તો એ પણ તમારે એનો માર્ક ફોર રિવ્યુ કરી શકો. પછી સેવ રિવ્યુ બટન. સિલેક્ટ ઓપ્શન વિલ બી સેવ્ડ ઇઝ નોટ સબમિટેડ. સેવ રિવ્યુ કરશો તો ઓપ્શન ઇઝ નોટ સિલેક્ટેડ. ઓકે, એ સમજે છે, બીજું કંઈ નથી એમાં. ક્લિયર રિસ્પોન્સ, જેમ કે મેં એ ઓપ્શન કરવાનો હતો, ખરેખર એ ઓપ્શન કરવાનો હતો અને મારે બી થઈ ગયો, તો તમે ક્લિયર રિસ્પોન્સ આપશો તો આમાંથી વયું જશે અને તમારું આ ક્લિક કરી શકશો. ચિંતા કરવાનું જેવું નથી, કોઈ પણ આન્સર તમે બદલાવી શકો ઇન ધ ડ્યુરિંગ એક્ઝામ મોક ટેસ્ટ. સબમિટ મોક ટેસ્ટ એન્ડ ધ ફાઇનલ એક્ઝામ તમારે સબમિટ કરી દેવાનું છે અને તમારે સમરી વિલ બી પેજ સબમિટ ધ મોક ટેસ્ટ એક્ઝામ. પછી આગળ જોઈએ કે ભાઈ કઈ વોર્નિંગ કઈ છે. મિત્રો જ્યારે તમે એક્ઝામ દેતા હશો, મોક ટેસ્ટ એક્ઝામ દેતા હશો, ત્યારે ડુ નોટ ક્લોઝ ધ ટેબ ઓર વિન્ડો. એ વિન્ડોને ટેબને બંધ નથી કરવાનું. ડુ નોટ ઓપન ધ ન્યૂ ટેબ. ઘણા લોકો બોલે હું ફેસબુક ચાલુ કરી નાખું, ના એવું કંઈ કરતા નહીં ભાઈ. જે છે એ ઓપન ને જે તમે ટેબ ખુલ્લું રાખજો. ડુ નોટ પ્રેસ ધ બેક બટન. બેક બટનને પ્રેસ નહીં કરતા, મતલબ પાછું ગયું જશે. ડુ નોટ રિફ્રેશ ધ પેજ. ઘડીએ રિફ્રેશ નહીં કરી રાખતા. ડુ નોટ ક્લિક એનીવેર આઉટસાઇડ ધ મોક ટેસ્ટ પેજ. બહાર કે તમે બીજી જગ્યાએ છે એ ક્લિક નહીં કરતા. ડુ નોટ ટ્રાય ઓપન ન્યૂ બ્રાઉઝર. જેમ કે ગૂગલ ક્રોમ હોય તો હાલો હું ઇન્ટરનેટ બ્રાઉઝર ખોલી નાખું, યુસી બ્રાઉઝર ખોલી નાખું. ના ભાઈ, એવું કંઈ કરતા નહીં. જે બ્રાઉઝરમાં તમે ઓપન કર્યું છે તો એ જ બ્રાઉઝરમાં ખુલ્લું રાખજો. ડુ નોટ ઓપન એની અધર પ્રોગ્રામ ઇઝ યોર ડિવાઇસ. જેમ કે બાજુમાં ફ્રી ફાયર ગેમ ચાલુ હોય, બાજુમાં તમે મોક ટેસ્ટ આપતા હોય, એવું કરતા રહો ભાઈ. જે એક્ઝામ છે આરામથી અડધી કલાક એક્ઝામ રમતા આપજો. ડુ નોટ મૂવ આઉટ ઓફ ધ મોક ટેસ્ટ સ્ક્રીન. મોક ટેસ્ટની સ્ક્રીન છે મૂવ કે બીજી કે આટામાટા નથી મારવાના. આગળ જે અહીંયા તમારું શું છે કે ભાઈ મોક ટેસ્ટ સપોર્ટેડ ઇન ડેસ્કટોપ, લેપટોપ, મોબાઈલ એન્ડ ટેબ્લેટ. કોઈ પણ માં છે બ્રાઉઝર ગમે યુઝ કરી શકો, ક્રોમ, સફારી, ફાયરફોક્સ, કોઈ પણ એક્ઝામ. ઓકે, તો મિત્રો તમે જોઈ લીધું. તો મિત્રો અહીંયા તમે જોયું હશે કે ટોટલ બધી ગાઈડલાઈન તમને મળી ગઈ છે પૂરેપૂરી GTU ની. કોઈ પણ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. ઓકે, આ સર્ક્યુલર આજનો 22/5/2020 નો સર્ક્યુલર છે. આજની ગાઈડલાઇન્સ આવી ગઈ છે ઓનલાઈન મોક ટેસ્ટની. કાલે મોક ટેસ્ટ. બેસ્ટ ઓફ લક.
તો મિત્રો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે જે મોક ટેસ્ટ ની ગાઈડલાઈન્સ છે તો તમે ફોલો કરજો અને કોઈ પણ ડાઉટ હોય હજી કાલ સુધીમાં સવાર સુધીમાં તમે કોઈ પણ ડાઉટ હોય કમેન્ટ બોક્સમાં ક્વેશ્ચન પૂછી શકો છો બિંદાસ. અને મિત્રો જે ડિપ્લોમા એન્જિનિયરિંગ વાળા છોકરા છે એને કઈ ચિંતા કરવાની જરૂર નથી. સેકન્ડ સેમ વાળા છે, ફોર્થ વાળા છે, કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો મને. અને મિત્રો ગભરાવાની જરૂર નથી, સ્ટેપ વાઇઝ જજો અને આનાથી તમે આન્સર આપજો. ઓકે મિત્રો, તો જો તમને વિડિયો ગમ્યો હોય તો વધુ લોકોને શેર કરજો, તમારા ભાઈઓ બહેનો છે આજના જ દિવસમાં શેર કરજો જેથી લોકોને કાલે એક્ઝામ છે તો એ લોકોને ખ્યાલ આવે. ઓકે મિત્રો, જો હજુ સુધી તમે મારુતિ એકેડમી ચેનલ છે સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમારા ભાઈઓ બહેનોને કહેજો કે ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો અને આવી નવી નોટિફિકેશન તમને આપી રહીશ. તો ચલો બાય, ટેક કેર, સી યુ સૂન, સ્ટે હોમ, સ્ટે સેફ.